મિત્રો આજના નવા વ્લોગમાં જો ભાઈની ડુંગળી અડ્ડો તમને આજ નવું વસ્તુ દેખાડવાનું છે. આને હું કહે ને તમારી ભાષામાં એ જ કહેજો બરોબર. આ શું વસ્તુ આને વાડીનું ગામનું નથી બરોબર. એક મિત્રો જો આટલો ફાલ આવ્યો છે. આ કઈ વસ્તુ ઈ છે? વાલોળ હે, પણ વાલોળની કઈ ટાઈપ છે કઈ જો દેખાડે. જો કેટલો ફાલ છે જોયો તમે બરોબર. હા રોલો ટાટા બાય બાય.